નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10નો પાઠ નંબર 10, ધોરણ પણ 10 અને પાઠ પણ 10, અ ટેસ્ટ ઓફ ટ્રુ લવ્સ ઇન ઇંગ્લિશ. વી આર સ્ટડિંગ ઇન ઇંગ્લિશ. વાક્ય તમારા માટે લાગુ પડશે, બરાબર. આઈ એમ ટીચિંગ યુ એ મારા માટે છે. ચલો, રીડ અ ટેસ્ટ ઓફ ટ્રુ લવ્સ, સાચા પ્રેમની કસોટી. એના પહેલાં એનું પ્રી ટાસ્ક હોય તો થોડું વાંચી લઈએ, બરાબર. તો જુઓ, યુનિટ 10માં પ્રી ટાસ્ક આપેલો છે. સાહેબો મારો જાણે ગુલાબનો છોડ રે, ખેંચે એની કોર રે, સુગંધ એની પ્રીતની રે, કે સાહેબા વાલા મીઠી મીઠી તારી વાતો, જગાડે આખી રાતો, કેવા તો તારી પ્રીતની રે, કેવા તો તારી પ્રીતની રે. આ એક કાવ્ય આપેલું હતું. સાહેબા વિશેનું કીધું છે કે સાહેબો મારો જાણે ગુલાબનો છોડ, ખેંચે એની કોર, સુગંધ એની પ્રીતની રે. એટલે કે ગુલાબના છોડની સુગંધ આપણને ગુલાબ તરફ જેમ ખેંચી જાય છે, એમ અહીંયા મારા સાહેબા તરફ મારી જે સુગંધ છે એ ખેંચી જાય છે. કે સાહેબા વાલા મીઠી મીઠી તારી વાતો, જગાડે આખી રાતો, વાતો તારી પ્રીતની રે, વાતો તારી પ્રીતની રે. કે સાહેબા મારા મીઠી મીઠી તારી વાતો અને જગાડે આખી રાતો, બરાબર. હવે આપણે આગળ વાત કરીએ, બરાબર. જે ગવર્મેન્ટ દ્વારા ધોરણ 10ની અંદર ટેસ્ટ ઓફ ટ્રુ લવ્સ પાઠ મૂકવામાં આવ્યો છે, એના ઘણા રીઝન્સ પણ છે. કે આ જે નોર્મલ ઉંમર હોય છે, આવા સમયમાં દરેક બાળક 15 વર્ષનું હોય છે, ટીનેજર્સ હોય છે, અને દરેક બાળકને ઘણા બધા વૈકલ્પિક ઓપ્શનો હોય છે. જેમ કે કોને ફ્રેન્ડ બનાવવા, છોકરાઓમાં કોને ફ્રેન્ડ રાખવા, બરાબર, કેવા મિત્રો સાથે સંગતો કરવી. પ્લસ આ ઉંમરની અંદર એમને જે આર્ટ્સ, કોમર્સ અને સાયન્સના પ્રવાહ લેવાના હોય છે એ પણ નક્કી કરવાનું હોય છે, બરાબર. એના પછી એમને એની આગળનું પણ વિચારવાનું હોય છે કે સાયન્સ કરીને હું શું કરીશ, આર્ટ્સ કરીને શું કરીશ, કોમર્સ કરીને શું કરીશ, કારણ કે એના આધારે આ પ્રવાહ નક્કી કરવાનો હોય છે. એટલે આગળની કોલેજનું પણ આ વર્ષમાં વિચારવાનું હોય છે, બરાબર. બીજી વાત કરીએ તો વૈવાહિક દ્રષ્ટિએ પણ આ ઉંમરે વિચારવાનું હોય છે. એટલે કે આ ઉંમર એવી છે કે જેમાં ઘણા બધા ડિસિઝન લેવાના હોય છે, અને ક્યારેક આપણું એક રોંગ ડિસિઝન્સ આખી જે લાઈફ છે એને અવળે પાટે ધકેલી દેતું હોય છે. એને બેકઅપ કરતાં ઘણી વાર લાગતી હોય છે, અથવા ક્યારેક બેકઅપ નથી પણ આવતું, અને આવે તો પણ એનું જે રિઝલ્ટ છે એ આપણને અસર કરે જ છે, બરાબર. કારણ કે માણસ જો 15થી 25 વર્ષની ઉંમર સુધી જો સંઘર્ષ કરી લે સારામાં સારો, તેના પાછળના વર્ષો જોવા પડતા નથી. પરંતુ જો 15થી 25 વર્ષ અથવા 30 વર્ષ સુધી જો સંઘર્ષ ના કરે અને એ સમય જો એનો વેસ્ટેજમાં કાઢી નાખે, તો પાછળના બધા જ વર્ષો છે એને ઓછા દામમાં વધારે કામ કરવું પડે છે, અથવા તો ક્યારેક ક્યારેક તો યોગ્ય જે જોઈતું હોય છે એ કામ પણ મળતું નથી. હવે આપણે વાત કરી રહ્યા છીએ ટેસ્ટ ઓફ ટ્રુ લવ્સની. 6 minutes to 6, 6માં 6 બાકી છે. સેટ ધ ક્લોક અબાઉ ધ ઇન્ફોર્મેશન ડેસ્ક ઇન ન્યુયોર્ક ગ્રાન્ડ સેન્ટ્રલ સ્ટેશન. સેટ ધ ક્લોક એટલે કે ઘડિયાળ બોલી રહી છે. અબાઉ ઇન્ફોર્મેશન ડેસ્ક ઇન ન્યુયોર્ક ગ્રાન્ડ સેન્ટ્રલ સ્ટેશન એટલે કે જે ન્યુયોર્કનું જે ગ્રાન્ડ સેન્ટ્રલ સ્ટેશન છે એની અંદર. અ ટોલ યંગ લિફ્ટેડ હિઝ ફેસ, નેરોવડ હિઝ એજ એન્ડ નોટેડ ધ ટાઈમ. એક ઊંચો અને યંગ એટલે કે યુવાન લિફ્ટન્ટ નામનો એક છોકરો છે, જેનો ફેસ છે એકદમ કન્ફ્યુઝ જેવો લાગે છે, તેની આંખો એકદમ સાંકડી છે. એન્ડ નોટેડ ધ ટાઈમ, અને ટાઈમ નોંધી રહ્યો છે. હિઝ હાર્ટ વોઝ બીટિંગ ફાસ્ટ, તેનું હૃદય ઝડપથી ધબકી રહ્યું છે. ઇન 6 minutes he was going to see the woman who had been his thought for the past 13 months. એ 6 મિનિટની અંદર he was going એટલે તે જઈ રહ્યો છે, ટુ સી એટલે કે જોવા,
ધ વુમન એટલે કે એ સ્ત્રીને who had been in his thought for the past 13 months, જે પાછલા 13 મહિનાથી એને એના વિચારોની પ્રેરણા આપી રહી છે એ સ્ત્રીને તે જોવા જઈ રહ્યો છે. He had never seen the woman, તેણે ક્યારે આ સ્ત્રીને જોઈ નથી. At her word written in her letter had meant a great deal to him, ને તેના અમુક શબ્દો જે પત્રની અંદર લખાતા હતા એ ખૂબ જ એમ કે પ્રેરણાદાયી હતા અને ખૂબ જ ઉર્જાવાન હતા. ઓફકોર્સ દેર વિલ બી ટાઈમ વેન યુ આર અફ્રેડ, ઇમેજિન યુ કેન હિયર માય વોઇસ સેઇંગ ટુ યુ. ઓફકોર્સ એટલે કે ચોક્કસ, દેર વિલ બી ટાઈમ એટલે કે એવો કોઈ સમય હોય, વેન યુ આર અફ્રેડ એટલે કે તમે જ્યારે ડરતા હો, ઇમેજિન યુ કેન હિયર કલ્પના કરજો કે યુ કેન હિયર એટલે કે તમે મારો હિયર માય વોઇસ એટલે કે તમે મારો અવાજ સાંભળી શકશો, સેઇંગ ટુ યુ આઈ શેલ ફિયર નોટ ઇવન ડેથ ઇન બેટલ, અને મને ખાતરી છે કે હું ક્યારેય યુદ્ધમાં મૃત્યુ પામીશ નહીં. હી હેડ રિમેમ્બર્ડ ધીઝ વર્ડ એન્ડ ધે હેડ ગિવન હિમ ન્યૂ સ્ટ્રેન્થ. હી હેડ રિમેમ્બર્ડ એટલે કે તેમણે યાદ રાખ્યા હતા, ધીઝ વર્ડ્સ એટલે કે આ શબ્દો, એન્ડ ધે હેડ ગિવન હિમ ન્યૂ સ્ટ્રેન્થ, અને તેણે આ શબ્દોએ તેને નવી તાકાત આપી હતી. નાવ હી વોઝ ગોઈંગ ટુ હિયર હર રિયલ વોઇસ, અને હવે તે સાંભળવા જઈ રહ્યા હતા તેણીનો ખરેખર અવાજ. ઇટ વોઝ 4:06, 6 વાગવામાં ફક્ત 4 મિનિટ વાર હતી. અ ગર્લ પાસ્ડ બાય હિમ એન્ડ લિપ્ટન બ્લેનફોર્ડ લુક્ડ ક્લોઝલી. એક ગર્લ એટલે કે છોકરી તેમની પાસેમાંથી પસાર થઈ, એન્ડ લિપ્ટન બ્લેનફોર્ડ લુક્ડ ક્લોઝલી, અને જે બ્લેનફોર્ડ નામના જે હતા વ્યક્તિ એમણે તેને નજીકથી જોઈ. શી વોઝ વિયરિંગ અ ફ્લાવર, તેણીએ પણ ફૂલ પહેર્યું હતું, બટ ઇટ વોઝ અ વ્હાઇટ રોઝ, પરંતુ તે વ્હાઇટ ગુલાબ હતું. હી વોઝ ટુ રિકોનાઇઝ હિઝ ફ્રેન્ડ બાય અ રેડ રોઝ, તેમને તેમના મિત્ર રિકોનાઇઝ એટલે કે ઓળખવું, હિઝ ફ્રેન્ડ એટલે કે તેમના મિત્રને, બાય રેડ રોઝ એટલે કે લાલ ગુલાબ વડે, તેમણે તેમના મિત્રને લાલ ગુલાબ વડે ઓળખવાનું હતું. He was to recognize his friend by a red rose. Besides, this girl was only about 18. ને આ છોકરી ફક્ત 18 વર્ષની જ ઉંમરની હતી. And Manil had told him she was 30. અને મેનિલે તેમને એવું કીધું કે તેણીને 30 વર્ષ થયા છે. His mind went back to the look he read in the training camp of human bondage was a title of the novel. તેમનું માઇન્ડ પાછું ગયું તેમની બુક પર જે તેમણે વાંચી હતી ટ્રેનિંગ કેમ્પની અંદર. હ્યુમન બોન્ડેજ વોઝ ધ ટાઇટલ ઓફ ધ નોવેલ, એટલે કે એ નવલકથાનું ટાઇટલ હતું હ્યુમન બોન્ડેજ. એન્ડ થ્રોક આઉટ ઇટ પેજ વેર નોટ ઇન વુમન્સ હેન્ડ રાઇટિંગ. હી હેડ નેવર બિલીવડ ધેટ અ વુમન કુડ અન્ડરસ્ટેન્ડ મેન્સ થોટ સો વેલ. અને એની અંદર વુમન જે હતી એની હેન્ડ રાઇટિંગથી લખેલું હતું આ હ્યુમન બોન્ડેજ પુસ્તક. અને હી હેડ નેવર બિલીવડ એટલે કે તેઓ ક્યારે માની શકતા નહોતા ધેટ વુમન કુડ અન્ડરસ્ટેન્ડ, કે વુમન એટલે કે સ્ત્રી, કુડ અન્ડરસ્ટેન્ડ એટલે કે સમજી શકે છે, મેન્સ થોટ સો વેલ, માણસના આટલા જે વિચારો છે એ આટલી સારી રીતે સમજી શકે એ જાણતા નહોતા. હર નેમ વોઝ ઇનસાઇડ ધ કવર ઓફ ધ બુક, અને તેનું નામ જે બુકનું કવર હતું એની અંદર લખેલ હતું હોલિસ મેનેલ. હી હેડ ફાઉન્ડ હર એડ્રેસ ઇન ન્યૂયોર્ક ટેલિફોન ડિરેક્ટરી. તેમણે તેણીનો એડ્રેસ ન્યૂયોર્કની જે ટેલિફોન ડિરેક્ટરી હતી તેમાંથી શોધી કાઢ્યો. હી હેડ રિટર્ન હર લેટર એન્ડ શી હેડ આન્સર્ડ. તેઓ તેણીને દરરોજ પત્ર લખતા હતા અને તેની આન્સર આપતી હતી. ધ નેક્સ્ટ ડે હિઝ આર્મી ગ્રુપ હેડ મૂવડ ઓવરસીઝ બટ હી એન્ડ હોલિસ મેનિલ હેડ કન્ટિન્યુડ રાઇટિંગ ટુ ઇચ અધર. ધ નેક્સ્ટ ડે એટલે કે બીજા દિવસે હિઝ આર્મી ગ્રુપ એટલે તેમનું જે સેના હતી એ મૂવડ ઓવરસીઝ એટલે કે દરિયાની પેલે પાર મોકલવામાં આવી. બટ હી એન્ડ હોલિસ મેનિલ હેડ કન્ટિન્યુડ રાઇટિંગ ટુ ઇચ અધર. તે અને હોલિસ મેનિલ એકબીજાને કન્ટિન્યુ રાઇટિંગ લખતા હતા. ફોર 13 months શી હેડ રિટર્ન ટુ હિમ રેગ્યુલરલી. અને 13 મહિનાથી તેણીની પણ શી હેડ રિટર્ન એટલે કે તેણીની લખતી હતી ટુ હિમ રેગ્યુલરલી એટલે કે રેગ્યુલર.
Even when his letter did not arrive, she kept on writing. એટલે કે જ્યારે તે પત્ર ન મૂકતો છતાં પણ તેણીની લખવાનું ચાલુ રાખતી હતી. નાવ હી બિલીવડ that he loved her and that she loved him. અને હવે તેઓ માનતા હતા કે તે તેણીને ચાહે છે અને તેણીની તેઓને ચાહે છે. She had refused all his requests for her photograph. She had refused પૂર્ણ ભૂતકાળનું વાક્ય છે કે તેણીએ રિફ્યુઝડ એટલે કે નકારી, ઓલ હિઝ રિક્વેસ્ટ એટલે કે તેની બધી રિક્વેસ્ટો, ફોર હર ફોટોગ્રાફ તેણીના ફોટોગ્રાફ છે. એટલે કે જ્યાં બ્લેન્ડફોર્ડ હતા એમણે વોલિસ મેનિલ જોડે ફોટોગ્રાફ માગેલા, પરંતુ તેણીએ બધી જ જે ફોટોગ્રાફ વિશેની રિક્વેસ્ટો હતી નકારી દીધી હતી. સી હેડ એક્સપ્લેન્ડ તેણી સમજાવતી હતી, ઇફ યુ આર ફીલિંગ ફોર મી એઝ એની રિયાલિટી માય બુક્સ વોન્ટ મેટર. શું કહે છે કે તમારી ફિલિંગ મારી સાથે કોઈ રિયાલિટી સાથે જોડાયેલી હશે તો મારી બુક તમે વાંચો. સપોઝ આઈ એમ બ્યુટીફુલ એટલે કે ધારો કે હું સુંદર છું. આઈ વુડ ઓલવેઝ હેવ ધ આઈડિયા ધેટ યુ વેર અટ્રેક્ટેડ બાય અ પ્રિટી ફેસ. પ્રિટી એટલે સુંદર. તો કે ધારો કે હું સુંદર છું અને આઈ ઓલવેઝ હેવ આઈડિયા એટલે કે મને હંમેશા વિચાર રહેશે કે યુ વેર અટ્રેક્ટેડ બાય અ પ્રિટી ફેસ. તમે હંમેશા મારા રૂપાળા ચહેરાથી આકર્ષાયા છો. ધ કાઇન્ડ ઓફ લવ વુડ ડિસપ્લીઝ મી. અને એ પ્રકારનો જે પ્રેમ છે એ મને હંમેશા નિરાશ કરશે. સપોઝ આઈ એમ નોટ પ્રિટી ધેન આઈ વુડ ઓલવેઝ ફિયર ધેટ યુ વેર રાઇટિંગ ટુ મી બિકોઝ યુ વેર લોનલી. અને કદાચ છે ને હું સુંદર નથી તો મને હંમેશા એવું લાગશે કે તમે એકલવાયા છો, જેના લીધે તમે લખી રહ્યા છો અથવા લખી રહ્યા હતા. નો આઈ ડોન્ટ આસ્ક ફોર માય પિક્ચર. નો ડોન્ટ આસ્ક ફોર માય પિક્ચર એટલે કે ના, મારા ફોટા વિશે પૂછવું નહીં. વેન યુ કમ ટુ ન્યુયોર્ક યુ શેલ સી મી. જ્યારે તમે ન્યુયોર્ક આવશો ત્યારે મને જોશો. વેન મિનિટ ટુ 6 એન્ડ બ્લેન્ડફોર્ડ યેટ લીવડ. હવે ફક્ત 6 વાગવામાં 1 જ મિનિટ વાર હતી અને જે બ્લેન્ડફોર્ડ નામનો યુવક હતો એનું હૃદય છે એ બહુ જ ધબકી રહ્યું હતું, કારણ કે બંને જણા 13 મહિનાથી એકબીજાને પત્ર લખતા હતા અને હવે તેમને અત્યારે મળવાનું હતું. અ યંગ વુમન વોઝ કમિંગ ટુવર્ડ હિમ. એક યંગ સ્ત્રી તેમના તરફ આવી રહી હતી. શી વોઝ ટોલ એન્ડ સ્લેન્ડર. તેણીની ઊંચી અને યુવાન હતી. હર એઝ વેર બ્લુ એઝ ફ્લાવર. તેની આંખો ફૂલ જેવી ભૂરી હતી. હર લિપ્સ એન્ડ ચીન હેઝ જેન્ટલ ફાર્મલેસ. તેના હોઠ અને એનો જે ગળાનો ભાગ છે એકદમ દેખાવડો હતો. ઇન હર ગ્રીન સૂટ શી વોઝ લાઇક સ્પ્રિંગ ટાઈમ ઇટસેલ્ફ. અને તેણીની લીલા સૂટની અંદર શી વોઝ લાઇક એટલે કે તેણીની લાગતી હતી સ્પ્રિંગ ટાઈમ ઇટસેલ્ફ, વસંત ઋતુ જેવી લાગતી હતી. હી સ્ટાર્ટેડ વોકિંગ ટુવર્ડ હર. તેઓએ તેણી તરફ ચાલવાનું શરૂ કર્યું. બટ ધેન હી નોટિસ્ડ. પરંતુ ત્યારે તેમણે નોંધ્યું શી ડીડ નોટ હેવ અ રોઝ. તેણીની પાસે ગુલાબ નથી. એઝ હી મૂવડ શી સ્માઇલ્ડ સ્વીટલી. ગોઈંગ માય વે સોલ્જર શી મર્મર્ડ. જ્યારે તેમણે તેની તરફ ખસ્યા ત્યારે તેણીએ કીધું થોડી સ્માઇલ સાથે કે મારા રસ્તે જાઓ છો સોલ્જર એટલે કે સૈનિક. શી મર્મર્ડ એટલે કે ધીમા અવાજે બોલી. હી ટુક વન સ્ટેપ ક્લોઝર. તેઓ થોડાક નજીક ગયા. ધેન હી શો ધ વુમન વિથ રોઝ. ત્યારે તેમણે જે ગુલાબવાળી સ્ત્રી હતી તેને જોઈ. શી વોઝ સ્ટેન્ડિંગ બિહાઇન્ડ ધ ગર્લ, અ વુમન પાસ્ટ 40, હર ગ્રેઇંગ હેર પુલ્ડ અંડર એન ઓલ્ડ કોટ. શી વોઝ રેધર હેવી બટ ધેર વોઝ નો મિસ્ટેક અબાઉટ ધ રેડ રોઝ ઓન હર અનટાઇડી કોટ. ધેન હી શો એટલે કે ત્યારે તેમણે જોયું વુમન વિથ ધ રોઝ એટલે કે ગુલાબ સાથે સ્ત્રી. શી વોઝ સ્ટેન્ડિંગ તેણીની ખડી હતી. બિહાઇન્ડ ધ ગર્લ્સ એટલે કે તે છોકરીની પાછળ. અ વુમન પાસ્ટ 40 જેને 40 વર્ષ કરતાં પણ વધારે થયા હતા. હર ગ્રેઇંગ હેર પુલ્ડ અને તેના જે વાળ હતા ધોળા થઈ ગયેલા. પુલ્ડ એટલે કે
રાખેલા અંડર એન ઓલ્ડ કોટ, જૂના કોટની અંદર રાખેલા. સી વોઝ રેધર હેવી એટલે કે જૂનો અને ભારે કોટ પહેરવા હતો. બટ ધેર વોઝ નો મિસ્ટેક અબાઉટ ધ રેડ રોઝ ઓન હર અનટાઇડી કોટ, તેનો અવ્યવસ્થિત પહેરેલો જે કોટ હતો એના ઉપર લાલ ગુલાબ હતું એટલે કોઈ શંકાને સ્થાન હતું નહીં કે આ નહીં હોય એવું. ધ ગર્લ ઇન ગ્રીન સૂટ વોઝ વોકિંગ ક્વિકલી અવે, જે લીલા સૂટવાળી સ્ત્રી હતી તે ઝડપથી ત્યાંથી ચાલી નીકળી. બ્લેન્ડફોર્ડ અટેન્શન વોઝ ડિવાઇડેડ બિટવીન ધ ટુ, જે બ્લેન્ડફોર્ડ હતા એમનું જે અટેન્શન એટલે કે એમનું જે ધ્યાન હતું એ બંને સ્ત્રીઓ વચ્ચે વહેંચાઈ ગયેલું. હી ફેલ્ટ અ સ્ટ્રોંગ આર્ગ્યુ ટુ ફોલો ધ ગર્લ્સ, અને તેમણે સ્ટ્રોંગ આર્ગ્યુ એટલે કે મજબૂત ઈચ્છા થઈ, મને દલીલ કરી કે જે યુવાન છોકરી છે એનો પીછો કરવો જોઈએ. યટ છતાં he also had a deep longing for the woman who had given him great courage and strength. છતાં પણ તેઓએ એ સ્ત્રીને મળવાનું નક્કી કર્યું કે જેણે તેમને ખૂબ જ વિચારો સારા અને મજબૂત શક્તિ આપી હતી. એન્ડ ધેર શી મૂડ, અને એન્ડ ધેર શી સ્ટૂડ, અને તે ત્યાં ઊભી હતી. હી કુડ સી that her pale plum face was gentle and kind, અને તે જોઈ શકતા હતા કે તેણીનો ચહેરો નમ્ર અને દયાળુ હતો. Her grey eyes were warm and friendly, તેની આંખો ઉષ્માભરી અને મિત્રતા દર્શાવતી હતી. લેફ્ટનન્ટ બ્લેડફોર્ડ ડીડ નોટ હેઝિટેટ, જ્યાં બ્લેડફોર્ડ હતા એ જરા પણ અચકાયા નહીં. હેઝિટેટ એટલે અચકાવું, કે અચકાયા નહીં. હિઝ ફિંગર હેલ્ડ ઓફ હ્યુમન બોન્ડેજ, તેમના હાથમાં હતું હ્યુમન બોન્ડેજ નામનું પુસ્તક. વિચ વોઝ ટુ શો હુ હી વોઝ, અને જે દર્શાવતું હતું કે તેઓ કોણ છે. હી થોટ અબાઉટ ધેર રિલેશનશીપ, તેમણે તેણીની રિલેશનશીપ વિશે વિચાર્યું. ધીસ વુડ નોટ બી લવ, હી ડિસાઇડેડ, બટ ઇટ વુડ બી સમથિંગ પ્રિશિયસ. આ ફક્ત પ્રેમ જ નથી પરંતુ અમૂલ્ય છે એવું તેમણે વિચાર્યું. ઇટ વુડ બી ફ્રેન્ડશીપ ફોર વિચ હી વુડ ઓલવેઝ બી ગ્રેટફુલ, અને ફ્રેન્ડશીપ છે એ સૌથી વધારે મહાન હોય છે હંમેશને માટે. હી સ્ટૂડ સ્ટ્રેટ, તેઓ ઊભા રહ્યા. સેલ્યુટેડ એટલે કે સેલ્યુટ કર્યું. એન્ડ હેલ્ડ ધ બુક ટુવર્ડ ધ વુમન, અને તે સ્ત્રીને બુક આપી. એઝ હી સ્પોક, તેઓ બોલે છે. હી થોટ હાઉ ડિફરન્ટ શી વોઝ ફ્રોમ ધ ગર્લ હી હેડ એક્સપેક્ટેડ. હી થોટ એટલે કે તેઓએ વિચાર્યું. હાઉ ડિફરન્ટ એટલે કે કેટલો તફાવત છે. શી વોઝ ફ્રોમ ધ ગર્લ હી હેડ એક્સપેક્ટેડ, તેઓ જે અપેક્ષા રાખતા હતા તે જે છોકરીની અપેક્ષા રાખતા હતા એના કરતાં આ ખૂબ જ અલગ હતી. કારણ કે એમને એમ હતું કે 30 વર્ષ આજુબાજુની હશે, જ્યારે આ 40 કરતાં પણ વધારે ઉંમરની હતી. આઈ એમ લેફ્ટનન્ટ જ્હોન બ્લેડફોર્ડ એન્ડ યુ આર મિસ મેનિલ, કે હું લેફ્ટનન્ટ જ્હોન બ્લેડફોર્ડ છું અને તમે મિસ મેનિલ છો. આઈ એમ સો ગ્લેડ વી કુડ મીટ, અને મને ખૂબ જ ખુશી થઈ કે આપણે મળ્યા. મે આઈ ટેક યુ ટુ ડિનર, શું હું તમને ડિનર માટે આમંત્રિત કરી શકું છું. અ સ્માઇલ અપિયર્ડ ઓન ધ વુમન્સ ફેસ, અને જે પેલી સ્ત્રી હતી એના ચહેરા ઉપર હસવું આવી ગયું. આઈ ડોન્ટ નો હુ આર યુ યંગ મેન, કે આઈ ડોન્ટ નો એટલે કે હું તમને જાણતી નથી. હુ આર યુ, તમે કોણ છો. યંગ મેન એટલે કે પુરુષને કહે છે કે યુવાન માણસ તમે કોણ છો. આપણે નથી કહેતા ભાઈ તમે કોના મોટિયાર છો, બરાબર. સી આન્સર્ડ, તેણીએ જવાબ આપ્યો. ધેટ યંગ લેડી ઇન ધ ગ્રીન સૂટ આસ્કડ મી ટુ વિયર ધીસ રેડ રોઝ ઓન માય કોટ. શું કહે છે. ધેટ યંગ લેડી એટલે કે પેલી સ્ત્રીએ ગ્રીન સૂટવાળી જે હતી એણે આસ્કડ મી એટલે કે મને કીધું. આમ તો આસ્કડ એટલે પૂછ્યું થાય, પણ તેણીએ કીધું. ટુ વિયર એટલે કે પહેરવાનું. ધીસ રેડ રોઝ ઓન માય કોટ, આ જે લાલ ગુલાબ છે એ મારા કોટ ઉપર પહેરવાનું. જે પેલી લીલા સૂટવાળી સ્ત્રી હતી અથવા છોકરી હતી તેણીએ કીધું. સી ઓલ્સો સેડ, તેણીએ એમ પણ કીધું. ઇફ હી ઇન્વાઇટ યુ ટુ ડિનર, જો તે તમને ડિનર માટે આમંત્રિત કરે. ટેલ હિમ, તેમને કહેજો. આઈ એમ વેઇટિંગ એટ ધ રેસ્ટોરન્ટ અક્રોસ ધ સ્ટ્રીટ, હું રાહ જોઈ રહી છું રેસ્ટોરન્ટમાં અક્રોસ ધ સ્ટ્રીટ એટલે કે રોડની પેલે પાર. એન્ડ એડેડ, અને એવું પણ કીધું. ઇટ ઇઝ અ ટેસ્ટ ઓફ સમ કાઇન્ડ, અને આ એક પ્રકારનો ટેસ્ટ હતો. તો જે લેફ્ટનન્ટ બ્લેડફોર્ડ હતા એ આર્મીના
અંદર નોકરી કરતા હતા અને એ લોકોનો કોન્ટેક્ટ ન્યૂયોર્કની ટેલિફોન ડિરેક્ટરીમાં થાય છે અને થોડા સમય પછી એમનું લશ્કર છે એ દરિયાની પેલે પાર ચાલ્યું જાય છે અને એવામાં એમનો જે કોન્ટેક્ટ છે એ લેટરો દ્વારા થતો હોય છે અને સળંગ 13 મહિના એકબીજાને લેટર લખતા હોય છે અને છેલ્લે એમને જ્યારે ન્યૂયોર્કના ગ્રાન્ડ સેન્ટ્રલ સ્ટેશન પર મળવાનું હોય છે ત્યારે એમને એ સમયે મોબાઈલ નહીં હોય એટલે જૂની વાર્તા છે એટલે એમણે નક્કી કરેલું કે આપણે એક્ઝેક્ટ 6 વાગે આ જગ્યાએ મળીશું અને એવામાં એમને રિકોનાઇઝ કરવા માટે એટલે કે ઓળખવા માટે રેડ ગુલાબ ચિહ્ન રાખેલું અને એવામાં જે પેલી સ્ત્રી હોય છે એ એક કસોટી કરે છે જે ઘરડા ડોશીમાં હોય છે એમને રેડ ગુલાબ આપી અને કહે છે કે તમે તમારા કોટે લગાડી દો અને તમને જો કોઈ કે ડિનર માટે ઇન્વાઇટ કરે તો તમે એને કહેજો કે સી ઇઝ વેઇટિંગ એટ ધ રેસ્ટોરન્ટ ઓન ધ અક્રોસ ધ સ્ટ્રીટ, એટલે કે તેણીની તમારો રેસ્ટોરન્ટની અંદર વેઇટ કરી રહી છે. એટલે એને એમ કે કદાચ છે જો કહેશે તો આ ડોશીમાં કહેશે, જો નહીં કે આ ડોશીમાં કશું કહેશે નહીં અને મારે મળવાનું પણ થશે નહીં. કારણ કે જો યુવાન જે આપણે આગળ પાઠની અંદર વર્ણન કર્યું છે ગ્રીન સૂટવાળી સ્ત્રીનું, એના તરફ જો આકર્ષાઈ ગયો હોત એ જ હતી, છતાં પણ જો એ વખતે જો આ યુવાન આકર્ષાઈ ગયો હોત તો એ કદાચ રિજેક્ટ પણ કરી શકોત. કારણ કે એ જાણવા માગતી હતી કે એ વિચારોથી પહેરાયા છે કે રૂપથી પહેરાય છે. તો અહીંયા આપણે જે પાઠ નંબર 10 પૂરો કરીએ છીએ અને આગળ પોએમની જે ક્લિપ બનાવી છે એનો વિડીયો પણ અપલોડ કરી દીધો છે. સાથે સાથે આ જે 10 પાર્ટ અહીંયા પૂરા થાય છે. બરાબર, કોઈ વિદ્યાર્થી મિત્ર ન જોયા હોય અથવા તો કોઈ વિડીયો ન મળતો હોય તો મને મેસેજ કરી અને જાણ કરવી તો હું એ વિડીયોની લિંક મૂકી દઈશ. થેન્ક યુ ફોર વોચિંગ માય વિડીયોઝ એન્ડ દરેક વિદ્યાર્થીને જણાવવાનું કે આપણે બોર્ડના પેપર છે એનું સોલ્યુશન આ ચેનલ ઉપર મૂકવાના છીએ. જે પ્રીવિયસ પેપર છે જે 18, 19, 20, 21, 22ના બોર્ડના પેપર, તો એ દરેક બોર્ડના પેપરનો વિડીયો આવવાનો છે. એટલે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેવી. બરાબર, અને તમારા જે મિત્રો છે ક્લાસમેટ એમને પણ આ વિડીયો શેર કરો. થેન્ક યુ ફોર વોચિંગ માય વિડીયોઝ એન્ડ કદાચ છે કોઈ પેપર સોલ્યુશન ન જોવે તો એડવાન્સમાં બેસ્ટ ઓફ લક ફોર ધ સેકન્ડ એક્ઝામ એન્ડ બોર્ડ એક્ઝામ. બરાબર, અને મને ખાતરી છે કે જો તમે ઇંગ્લિશના જે હું પેપર મૂકવાનો છું એ વિડીયો જોશો તો તમે 100% સારું રિઝલ્ટ લાવશો એવો મને વિશ્વાસ છે. થેન્ક યુ ફોર વોચિંગ માય વિડીયો અગેઇન.